અમે ગુજરાત રાજકોટથી વેરિયસ મશીનિંગ સોલ્યુશન્સ અમે કસ્ટમાઇઝ એન્જિનિયરિંગ પાર્ટ્સ બનાવીએ છીએ, જે કાસ્ટિંગના પાર્ટ્સ હોય, એલ્યુમિનિયમના પાર્ટ્સ હોય, સ્ટેનલેસ સ્ટીલના પાર્ટ્સ હોય, જે કસ્ટમરના ડ્રોઈંગ અને એની રિક્વાયરમેન્ટ મુજબ અમે બનાવીએ. અમારી પાસે BTL, HMC, CNC, VMC બધી ટાઈપના મશીન્સ છે. અને મેઝરમેન્ટની અંદર અમારી પાસે હેક્ઝાગોન CMM પણ છે. અમે પહેલાં મેન્યુઅલ ઓપરેટર જેટ સેટ લેતા હતા, પણ જ્યારથી મલેનો ના જેટ સેટર, XY સેટર યુઝ કરીએ છીએ ત્યારથી અમારો રિજેક્શન રેશિયો ઘણો ઓછો થઈ ગયો છે. અને ઓપરેટરને જેટ સેટ કરવામાં બહુ ઓછો ટાઈમ લાગે છે અને ઝડપથી જેટ સેટ થઈ જાય છે. અને કમ્પોનન્ટની એક્યુરેસીમાં પણ વધારો થયો છે. થેન્ક યુ સર.